સદી જન બસલા અમાર સુરેશભાઈ સાહેબ આખી રાતમાં રોયો પણ અત્યારે એનો હૈયું મોકળું મૂકી દીધો એની આંખમાંથી ટપાક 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 ખરા આહુડાની દારૂ થાય છે લેવા માં તો છે ને ભાઈ પોતાની જનતા યાદ આવે પોતાની માં યાદ આવે અરે માં આવા સમયે મારી માં હોય બાપના સહારે અને મારી દેવી નજર રાખી અમે મોટા થયા છીએ પણ મારા ધીરિયા આ જગ્યાની મારી મારી ભૂખલાની દેવીની કીધી કર મારી પુણ્યની દેવીની કીધી કર જો તારી વસ્તીને રોતાના આહુડા નોનું સુને फिर મને વાલિયા મોતીની જીન મને કોઈ કોઈ કહે મને ના તો અમારે પિયાલો પીર બેઠી છો પણ બેટા મને કુકલો મને સાંભળે છો વાહ મારી વાહ આવા સમયે કોને નો સાંભળે મારી નાય પણ ઓલી કુંદડી પોતાના નાના નાના બસડાને મેરામણના કાંઠે મૂકે ને તમારા સુરેશભાઈ ના મમ્મીએ એના બાઈએ જીવ જાય જીવ આવે જીવ જાતો છે જીવ આવતો છે એના નાના નાના બસડા સામે નજર કરતી છે બાપ આને કોણ લાડ લગાવશે મારી દેવી બસડા મને કોણ મને બચશે પણ બાપ આ દેવી આપે જાગૃત થઈ છે અને આપે ઊભી થઈ છે મિત્રો દેવી નો હોય સસરવામાં એનો હોય ઢાંકણમાં દેવી નો હોય વસવેલીમાં જો આપણી ઊભી થાય ને એમાં બાકી નો હોય સાહેબ અમારા કુકા બાબા પાસે વસવેલી નો વ્યવહાર મારા દાદા મોતી મારા દાદા મીઠા પણ કુકા બાબા માના મુંજાવર પઢિયાર હતા સમય જાતા કરવે લખા ખીરતા સખીના સુખે ઓટો કરો હજાર આખી આડા હોય કુકા બાપાનું નબળું પાણી નબળું પાણી બરોબર
હાથે ન મળે ખાલી વસવેલીનો વ્યવહાર હતો હવે કેવું કોને પડ્યા રે આટલે મદ્રાસી આવી હો મારા ગોગલા તું સોનો પઢિયાર છો મને વાજ્યા ભોજીની દેવી તું શેના ઓરતા કરે છે મારી મારી વસવેલી હતી ને મારા હાથમાંથી મારું ધર્મ વહી ગયું મારા ગોગલા એ જગતે ધર્મ મૂક્યો પછી મેં નથી મૂક્યો હાલ હાલ સપનામાં વાત કરે છે રાણીપરના દાડમાં વજીતા રાણીપરની જગ્યામાં હાલ અને બેટા સાસરે હાલ ખાલી ટસકો કર અને આપે જો પાતાળમાંથી વસવેલી નો આપો ને તેથી ગોગલા તારા ભાગલા પુણ્યની દેવી ન મળે ઓય ઓય મળી પણ સાંભળે સાંભળે આજ ગતિ મળી વર્ષો વીતી ગયા અમાર પૂના બાપાનું પાતર નતું આજ પૂના બાપાનું પાતર કરી અરે દેવીના ભારત હારે મૂક્યું મારી નાય અધૂરી પૂરી કરી અધૂરી બોલી હતી ને અધીરીએ પૂરી કરી દીધી અશે મારી જે તને અવગત છે ને તું તને ધીરીઓ કરી દે પણ એકવાર તું આપે ઊભી થાતો મારું કાઈ નહીં માર્યું કુકા બાપાના સપને ગઈ તને ઓળતો છે ને હાલ આની જગ્યામાં જૂની જગ્યામાં મારા સાસર પાસે આવી ટસકો કરી અંદર પાતાળમાંથી વસવેલી નું આપો તને વસવેલી નું ઓળતો છે ને એની વસવેલી જગ્યામાં છે સાહેબ વળી કુકા બાપા સપનું આવ્યા કરે ભાઈ કઈ ન્યા જવાય કઈ શાસ્ત્ર શોધવા જવાય વળી પાસે મદ્રાસી આવી તોય માન્યા પછી જોશીડા પાસે ગયો મારા બાપ હાથોની દેવી પાસે મારા જોશીડા મારા કુકલાને કેને મને રતનિયાની દેવી હતી ને બાપ જાગન ગતું પડી અસલની મરબી થાવું બાપા પુણ્યની દેવી સપને આવી હતી રાણીપુરની જગ્યામાં તમને વસવેલી આપવાનું કીધું હું એમ નો માનું થઈ મને મારી કુકલાની વસ્તીની ક્ષેત્રથી ને મારા લાવરાનો ઘેરો છે અરે મારે કુકલા મને વાલિયા ભોજીની જીન મને સૂટ પર હમારા હાથ કાઢી જો હામી નો મળો મારા ધીરિયા પણ મારી વસ્તીને કેજો પાસ કરો પાસી ને હો મારી જગ્યામાં કવા નો કરે ખાવાની ભૂખી નથી હું તો નબળું પાણી જોઈને તમારી પાસે આવી સૌ અને જાઓ તમારું નબળું પાણી મૂકી દો હારનો હોકાત કરી અજો જગ્યા મૂકી હાલી નીકળું ને જેને મને પુણ્યની જેને મને કોઈ કોઈ મારી વસવેલી તો આપી પણ મળે મારે સંદર્ભા મારે સાવડા મારે શેના પાત્ર કરાવવા મારે પણ સંદર્ભા નહીં ઢાકણી નહીં પાત્ર નહીં થઈ ગયું સાહેબ હું આપે મળું તો એમના મોટા દીકરા ગોનલની જગ્યા બાજુ હાલી નીકળે એટલે
સાહેબ કોનાના દાન દીધા તો કોનાના દાન દીધા ને પ્રત્યેક અમારી દેવીની કમાઈ છે અમારું કાઈ નથી અમારી દેવીએ દીધેલું છે સાહેબ એ કોનાના દાન દીધા ને ઈ બટાવી આ સંદર્ભમાં લીધા મારી નાય आप बाबा कदाय वाट आखरी बनाने वाली रात मनुष्य जिया बताई एक वर्ष 2 वर्ष 5 वर्ष बीती गया उका बाबा वही गया પછી દેવી અશોકમાં પડી રહી કોઈ હવાઈ ન લીધી મારી પુણ્યની દેવી કોઈ હવાઈ લીધી મારી પુણ્યની દેવી કોઈ પૂછ્યું નહીં મારો કોકલો દાદા ઝાલાબાજી ગયા હું આપે ઊભી થઈ હતી પણ દેદી આજે 30 વર્ષના નાના ભાઈ ગયા અને બાપ એકલ થઈ જાય તઈ દેવી સાંભળે એકલ બની જાય દુઃખ આવી જાય તઈ દેવી સાંભળે પણ અમારે ધીરુભાઈની ધારણા બહુ કરી છે કે મને મારે નથી ભૂવો થવાનો શોખ નથી પટિયાદ થવાનો શોખ એનો ભાઈ વલ્લભભાઈ એને શરીરમાં થોડીક બીમારી છે મારે તું ખાઈ બેઠી છો ને મને નવા નંબર પાડતી જાય છે હા ભણ મારા વલ્લભભાઈ મારી પુનિયાની દેવી મત ભાવ રાખજે તારો સર્જન ડોક્ટર નો બની જાવ તેદી મન વાલિયા ભુજી વલ્લભભાઈ ક્યાં છે વલ્લભભાઈ બાપ અરણ માં જમીન બેઠી છે એને પગે લાગી લ્યો ને તને દિયા આવી જાય ને તારો સર્જન ડોક્ટર બની જાય મારી નાથ મારી પુનિયાની દેવી તારો સર્જન આમ જો મળે આ તારો ધન આવ્યો ઓજી પાપ પુનિયાની દેવી એના હાલવાની હલું નથી હલું નથી મને તને ફૂલા વરિહા હોય તમારે નાના નાના બસડા રોવે સમજો એની સામું તો જો પણ મારા દિયા આજ વલ્પો તો મારી કીધી કરે અને મારા કયામાં રે મારા અવલમાં આવી જાય અને દીકરા જોનો હોનાના હાડિકા નો કરી દઉં ને તે મને પુણ્યની જેનો ખોટ લાગે બાપ બોલ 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 ઓય ઓય મારી વસ્તી ભૂલી જાય ખુશી ના બોલા અબ તુતી મતવા
એ તારો વેણ જાય પણ વેણ નો બતાવ જાય નહીં આમળે તને કેવા શું યારી છે થોડીક વાર મૂકે દુઃખ વગરની દીવી સાંભળે દુઃખ વગરનું ધન સાંભળે આ દુઃખ વગરની દેવી નથી ભાઈ પેલા તો દેવી બહુ કસોટી આપે હા જલવા કોને ભૂપતભાઈ વેશ બતાવે દેવી એક ભેટ ખમાય નહીં દેવીની એક ભેટ ખમાય અમારા ધીરુભાઈ ને પૂછો વેટ કેવી હોય અટાણે એને કોઈ જાતની માયામાં મીઠી નથી હવે દેવી હાટો થઈ અને એના બસડા હાટો થઈ જીવે છે સાહેબ એના બસડા હાટો થઈ અને મારી દુનિયાની દેવી હાટો થઈ જીવે આ ખોલું એને હોપી દીધું શું લેવા કે હું વહી જાઉં મારા પહોળાનું શું થાય બાપ જેની જોડી તૂટી ગઈ સતાય દેવીને કીધું મને મારા ભાઈ મારા નસીબ મળી પણ મારી પુણ્યની દેવી મારે તને કઈ કેવું નથી હો આમ જો મારા નાના નાના મારા લાવરાનો ઘેરો મારા હુંલે ઢાકેલા આવો સમય આવે ને તો દીકરાની માં આ તો ઠીક છે મોટા થઈ ગયા છે પણ નાનપણથી જેને માનો પ્રેમ ન જોયો હોય મને સુરેશ વાત કરતો તો ભાઈ આવું ભોગ દઈ દો સૌ ને મેં માનો પ્રેમ તો નથી જોયો પણ મારી પુણ્યની દેવીએ મને માનો પ્રેમ આપ્યો છે ગમે એવા લાડ અડાવે ને તો માની ટોલી હું જ આવે સાહેબ હારો તહેવાર આવે પોતાનું ગરીબ ઝૂંપડું હોય ને ઝૂંપડાના બાવડા પકડીને ભાવ હોય એ ભાઈ આ બધાની માં બધાને લાડ અડાવે છે આપણી માં કેદી આવશે વાત જોતા હોય હારો પ્રસંગ હારો તહેવાર
બધાના છોકરા પોતાની માં લાલ લડાવતી હોય ને પણ ઉભા સાહેબ રોતા હોય માં માં મને તારી બહુ યાદ આવે છે માં એ તો માં બીજા વગડાના વા મિત્રો પણ દીકરો તો કદાચ રોજ સામાનો થઈ જાય પણ દીકરી હોય ને સાહેબ એની માં વગર એક મિનિટ નથી રહી એકલી સાહેબ દીકરી એટલે કે બાપ મારી જનમની દેનારી માં મન તારી મારી જનમની મન તારી યાદ આવે મારા પાપને પાણી પડાવે તારી યાદ આવે મારા પાપને પાણી પડાવે મારી જનમની દેનારી સૂર્યા સાનો રહી જા બાપ હવે તો તારી દેવી સિવાય જગતમાં તને કોઈ સાનો રાખે એવું નથી ભાઈ અయ్యో રે એ મારો વાતો વાલનો મીઠો દરિયો એક અમારા ઢોળવા ગામ છે સાહેબ કોરોનામાં એની માં વહી ગઈ આવડી ઉંમર હતી છોકરાની એની માં કોરોનામાં વહી ગઈ એટલે છોકરાએ ભૂપતભાઈ જોશી બાબા 15 થી ખાધું નહીં બેટા તારે શું જોઈએ છે તું કઈ તને કરાવી દો તું કઈ તને લઈ દો તું કઈ તને ગાડી લઈ દો તું કઈ તને રમકડા લઈ દો તું કઈ તને ફરવા લઈ જાવ છતાં છોકરો સાનો નતો રહેતો સાહેબ પણ એને કે બાપ દુનિયામાં મારે કાંઈ જોતું નથી મારી માં જોઈ છે હવે માં ક્યાંથી કાઢી પછી પોતાનું માનું ફોટો લઈ ડોકમાં માંદોળિયું કરીને પહેર્યું ને તઈ સામે માં તો મારા હૈયામાં છો ને મારા હૈયામાંથી ક્યાંય નથી વહી જવાની એમ અમારા સુરેશભાઈ આજ માંદોળિયું કરી મારી મેરડીનું ડોકમાં પહેર્યું છે કે મારી પુણ્યની દેવી મેં માનો પ્રેમ તો જોયો નથી પણ મારા લાવડામાં ઘેરો મારા નાના નાના બસડા એટલે કીધું છે બાપ અయ్యో રે એ મારો માતો વાલનો મીઠો અમી વરસે આખડિયુમાં વરસે અમી વરસે આખડિયુમાં વરસે હારી કેદાર કે ગયા ખૂતોલું મારી જનતાની તોલ કોઈ ના અయ్యో એ કેવી માં હોય પારણીએ ઓઢાળી માં તું એ એ માં પારણીએ એ દીજો મોરની બોપૈયા કોયલ સાંભળવા કેવા આલા ગાતી હોય દીકરાના ઓલા મોર બોપૈયા સાંભળવા આવે સાહેબ
મોર રે ઓ પૈયા કોયલ સાંભળવા નંદ માજ સોદા જેમ હૈયું હવે ક્યાં જઈ મારા દુઃખની મરે માય ભોજી વિલાપ હવે કોઈ આ જગ્યાની માલમાં સૂર્યો રોવે છે ને મારા કોકલાના પહોળા રોવે છે ને બેટા તમારી વસ્તુની પલ્લા પલ્લા ખબર ન લઉં અને હાથમાં લાકડા લેજો 80 વર્ષની ડોહલે બની અને બેટાની ખબરે ન જાવ ને તે મને પુણ્યની જેમ મને કોઈ વાગે બાપ મારા બાપ આંધળા ગોયલાની દેવી બેટા કોઈ નાચ્યા જેવા કોઈ લાગ માંડે અને મારા બસના માથા વગર વાગે કોઈ થપાટનો ઘા કરી જાય તો વળતર ન લઈ આવું ને ત્યારે મને પુણ્યની જેનો કોઈ કોઈ બાપ આ એકાદું જૂનું લઈ નાનો લઈ આ થોડીક વાર એમને રમાડી લઈ આ એમનો જે જૂનાનો ભાવ છે માનો શાર પયડા મોતિયા દે ઘૂઘરા
તરતા નો આવડે તો કઈ નહીં એમના ઠેકડા તો મારો પેલા ટાઈટ એમના મૂડી જાય ભાઈ અવાર સુધી ઓઢવું નહીં પડે હો બાકી ઓઢીને જઈ તો અમારે રહેવા જેવું છે ને હા